પદ્ધતિ વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા તો આપણે જે નીચેના ધોરણો છે 1 થી 8 માં એકી અને બેકી સંખ્યાઓ વિશે અભ્યાસ કરેલો. એકી સંખ્યાઓ કોને કહેવાય અને બેકી સંખ્યા કોને કહેવાય એ આપણે સૌ જાણીએ છીએ કે 1, 3, 5 આ બધી એકી સંખ્યાઓ છે, 2, 4, 6 આ બધી બેકી સંખ્યાઓ છે. પરંતુ નાનાથી આગળ ધન સંખ્યા, ઋણ સંખ્યા, એના સિવાય 0. ધન સંખ્યા એટલે કે 1, 2, 3 એટસેટ્રા આ બધી સંખ્યાઓ ધન સંખ્યાઓ છે. જ્યારે -1, -2, -3 આ બધી સંખ્યાઓ ઋણ સંખ્યાઓ કહેવાય. એનાથી આગળ જોઈએ તો 0 આવે છે. આ સંખ્યા રેખા છે, સંખ્યા રેખાની વચ્ચે 0 આવશે. 0 છે એનો સમાવેશ ધન સંખ્યા કે ઋણ સંખ્યામાં થતો નથી. આપણે સંખ્યા રેખા ભણી ગયા તો સંખ્યા રેખાની અંદર સંખ્યા રેખાની જમણી બાજુએ ધન સંખ્યાઓ લેવામાં આવે છે, જ્યારે સંખ્યા રેખાની ડાબી બાજુએ ઋણ સંખ્યાઓ લેવામાં આવે છે અને સેન્ટર એટલે કે વચ્ચે 0 હોય છે. હવે આપણે સંખ્યાના પ્રકાર વિશે સમજીશું જે આપણા સિલેબસમાં છે ધોરણ 9 માટે. સૌથી પહેલા છે પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે ધન સંખ્યાઓ. ધન પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ છે તો 1, 2, 3, 4, 5 એટલે એનાથી આગળ આ બધી સંખ્યાઓનો સમાવેશ ધન સંખ્યામાં કરવામાં આવે છે. ધન સંખ્યામાં 0નો સમાવેશ થતો નથી. એના પછી બીજા નંબરમાં આવે છે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ જેને W વડે દર્શાવવામાં આવે છે. પૂર્ણ સંખ્યાઓમાં એક વધારાનો નંબર એડ થશે, 0. તો એમાં આવશે 0, 1, 2, 3, 4 તો આપણે જોયું કે પ્રાકૃતિક સંખ્યા એટલે એનમાં 1થી શરૂઆત થાય છે, જ્યારે પૂર્ણ સંખ્યામાં 0થી શરૂઆત થાય છે. એનાથી આગળ જોઈએ તો છે પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યામાં આ સંખ્યાઓ તો આવશે જ, પણ એના સિવાય ઋણ પૂર્ણાંકોનો ઉમેરો થશે. એટલે કે આપણે આ બાજુથી લઈએ તો કે -3, -2, -1, 0, 1, 2, 3, 4 આ બાજુ જઈશું તેમ સંખ્યામાં વધારો થશે, અને આ બાજુ જઈશું તો સંખ્યામાં ઘટાડો થશે. એટલે કે પૂર્ણાંક સંખ્યામાં માઇનસ, પ્લસ અને 0 આ ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. એના પછી આવે છે સમ્ય સંખ્યાઓ. તો સમ્ય સંખ્યા છે એની અંદર એની વ્યાખ્યા જોઈએ પહેલા કે જો P અને Q પૂર્ણાંક હોય અને Q શૂન્યેતર હોય. શૂન્યેતર એટલે શૂન્ય સિવાયની. ફરીથી કે જો P અને Q પૂર્ણાંક હોય અને Q શૂન્યેતર હોય તથા સંખ્યા R ને P ભાગ્યા Q ના સ્વરૂપે લખી શકાય તો સંખ્યા R છે એને સમ્ય સંખ્યા કહે છે. હવે કઈ સંખ્યાઓને આપણે સમ્ય સંખ્યા તરીકે લઈ શકાય? તો ધારો કે અહીંયા આપણે માઇનસ સંખ્યા લઈએ તો -3/4, 0, 2, 4, -6 કોઈ પણ સંખ્યા 8 તે સમ્ય સંખ્યા લઈ શકાય. હવે આપણને વિચાર આવે કે અહીંયા -3/4 છે જ્યારે અહીંયા 0 છે. તો 0 ને કેવી રીતે આપણે સમ્ય સંખ્યા કહી શકાય? તો આપણે કોઈ પણ સંખ્યા હોય તો એના છેદમાં 1 તો હોય જ છે, બરાબર? તો થઈ ગયું P/Q નું સ્વરૂપ. 2 ની વાત કરીએ તો 2 ના છેદમાં પણ કેટલા હશે? 1. ત્યારે P/Q સ્વરૂપમાં લખી શકાય. એટલે આ બધી જે સંખ્યાઓ છે એમને સમ્ય સંખ્યા કહે છે. એના પછી છે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાને R વડે દર્શાવાય છે. વાસ્તવિક સંખ્યાની અંદર ધન સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમ્ય સંખ્યા આ બધી જ સંખ્યાઓનો સમાવેશ કોની અંદર થાય? વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યા એટલે એની અંદર ટોટલી પ્રકારની સંખ્યાઓ આવી જાય છે. છેલ્લે અસમ્ય સંખ્યાઓ. તો અસમ્ય સંખ્યા કોને કહેવાય? તો અસમ્ય સંખ્યા એને કહેવાય કે જે સમ્ય સંખ્યા નથી, કે જેને તમે P/Q ના સ્વરૂપમાં દર્શાવી શકતા નથી તેવી સંખ્યાઓને અસમ્ય સંખ્યાઓ કહે છે. જેમ કે √2 છે, √3 છે,
पाई से पाई बाय टू से इट इज आ बधी जे संख्याओ छे एमने कहेवामां आवे छे असमय संख्याओ एटले असमय संख्याओने आपणे p / q स्वरूपमां दर्शावी शकाय नहीं। हवे आपणने छेल्ला जे फॉर्म्युला देखाय छे n सबसेट w सबसेट z सबसेट q सबसेट r એટલે કે n એટલે નેચરલ નંબર એટલે પ્રાકૃતિક સંખ્યાઓ। હવે આપણે આ આ બાજુથી જોઈએ r r ના તમામ સભ્યો r એટલે શું કે આ બધા જ સભ્યો છે કે r ની અંદર સમાવેશ થાય। બીજી વાત કરીએ q ની તો n એટલે નેચરલ નંબર પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંક આ બધાનો સમાવેશ કોની અંદર થાય છે q માં। z લઈએ તો प्राकृतिक संख्या અને पूर्ण संख्या આ બંનેનો સમાવેશ કોની અંદર થશે z માં। w ની વાત કરીએ पूर्ण संख्या ની તો पूर्ण संख्याઓ એની અંદર આમાં સમાવેશ થશે। n નેચરલ નંબર નેચરલ નંબર સબસેટ पूर्ण संख्या તો આ જે આમાં જેટલા સભ્યો છે એ બધા સભ્યો કોની અંદર આવશે पूर्ण સંખ્યામાં। એટલે આનો મતલબ તમારે સમજવો હોય તો આનો મતલબ થાય છે સબસેટ। સબસેટ એટલે માં હોવું કે આના તમામ સભ્યો n ના તમામ સભ્યો કોનામાં છે w માં છે। w ના અને n ના તમામ સભ્યો કોનામાં છે z માં છે। n અને w ના તમામ સભ્યો સમાન છે z પછી n w અને z આ બધાના તમામ સભ્યો કોની અંદર આવશે q માં અને આ બધાના તમામ સભ્યો આવશે કોની અંદર r। એટલે આપણે કહીએ કે વાસ્તવિક સંખ્યાઓ છે એ વાસ્તવિક સંખ્યામાં બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય। આપણે પહેલા બધી સંખ્યાઓ વિશે માહિતી મેળવી હવે આમના લગતા થોડા પ્રશ્નો છે તો સૌથી પહેલા આપણે આ બધી સંખ્યાઓને યાદ રાખવાની છે કે n એટલે પ્રાકૃતિક સંખ્યાઓ w એટલે પૂર્ણ સંખ્યાઓ z એટલે પૂર્ણાંક સંખ્યાઓ q એટલે સમય સંખ્યાઓ અને r એટલે વાસ્તવિક સંખ્યાઓ। આના આધારે જ આપણને આ બધા જે ખરા ખોટા છે એના જવાબો મળી રહેશે। એટલે કે જો તમને આ તૈયાર હશે તો તમે સરળતાથી આ ખરા ખોટાના જવાબ આપી શકશો। તો સૌથી પહેલાની વાત કરીએ પહેલું છે કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે। હવે પૂર્ણ સંખ્યા એટલે w અને પ્રાકૃતિક સંખ્યા એટલે n તો તમે વિચારી શકો અહીંયા કીધું છે કે પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે તો આનાથી ઉલટું છે। પ્રાકૃતિક સંખ્યા છે એનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે પરંતુ પૂર્ણ સંખ્યાઓનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી એટલા માટે આ જે પહેલો વિધાન છે એ શું છે ખોટું છે। બીજાની વાત કરીએ કે દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે। પૂર્ણાંક પૂર્ણાંક એટલે z સમય સંખ્યા એટલે q તો તમે જોઈ શકો છો કે આમાં જેટલા સભ્યો હશે એટલા બધા જ કોની અંદર હશે q માં। એટલે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા કહેવાય પરંતુ સમય સંખ્યા છે દરેક એ પૂર્ણાંક સંખ્યા કહેવાય નહીં એટલા માટે આ બીજું વિધાન છે એ શું સાચું છે। ત્રીજું વિધાન દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક છે સમય સંખ્યા એટલે q। q ના બધા સભ્યો r માં હોઈ શકે બરાબર પણ q ના બધા સભ્યો છે એ આ સાઈડ હોઈ શકે હોતા નથી એટલા માટે બીજું વિધાન પણ ત્રીજું વિધાન ખોટું છે। દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે। પ્રાકૃતિક સંખ્યા એટલે n અને પૂર્ણ સંખ્યા એટલે w એટલે કે n માં જેટલા સભ્યો છે એમનો સમાવેશ કોની અંદર થશે પૂર્ણ સંખ્યામાં એટલે જેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે એ બધી જ સંખ્યાઓ પૂર્ણ સંખ્યા કહી શકાય એટલા માટે આ વિધાન સાચું છે। દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા નથી પૂર્ણ એ પૂર્ણાંક સંખ્યા છે એટલા માટે આ વિધાન પણ ખોટું છે। દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે આ સમય સંખ્યા છે પૂર્ણ સંખ્યા આ બાજુ છે। જો વાસ્તવિક સંખ્યા કીધી હોત તો સાચું હતું પરંતુ સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી પણ પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા હોય છે એટલા માટે છેલ્લું વિધાન પણ ખોટું છે। હવે આપણે વાત કરીએ કે એક અને બે વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધો તો સમય સંખ્યાઓ કેવી રીતે શોધવી એ પણ એક અને બે વચ્ચે તો આપણે વિચારીએ કે એક અને બે વચ્ચે કઈ સંખ્યાઓ આવી શકે તો
एक अने बे वच्चे हजारों ने लाखों ने करोड़ों की संख्या संख्या होई सके એટલે કે એક અને બે ની વચ્ચે ની આપણે પાંચ સંખ્યાઓ શોધવાની છે એના માટે એક સૂત્ર છે પહેલી સંખ્યા વત્તા બીજી સંખ્યા ભાગ્યા બે પહેલી સંખ્યા કે એક બીજી સંખ્યા એટલે બે ભાગ્યા બે એક ને બે ત્રણ તો ત્રણ ભાગ્યા બે આ પહેલી સંખ્યા કહી શકાય કે ત્રણ ભાગ્યા બે એ એક અને બે વચ્ચેની સમય સંખ્યા છે બીજી સંખ્યા શોધવી હોય તો તમને જે આ જવાબ મળ્યો છે આનો સરવાળો તમારે એક સાથે કરવાનો ભાગ્યા બે કરવાનો એટલે કે ત્રણ ભાગ્યા બે વત્તા એક ભાગ્યા બે આનું સાદું રૂપ આપીએ તો ત્રણ વત્તા બે કા બે લસામાં આવશે બે ભાગ્યા બે એટલે કે ત્રણ ને એક સોરી ત્રણ ને બે પાંચ આ બે ક્યાં જશે છેદમાં જશે એટલે બે દુ ચાર તો આ પાંચ ભાગ્યા ચાર છે એ બીજી સંખ્યા થઈ ત્રીજી સંખ્યા શોધવી હોય તો તમે આનો અને આનો સરવાળો ભાગે બે કરી શકો જેમ કે ત્રણ ભાગ્યા બે પ્લસ પાંચ ભાગ્યા ચાર ભાગ્યા બે આનું સાદું રૂપ આપવું હોય તો આપી શકાય ચાર અને બે બેનો લસા લઈએ તો ચાર અને બેનો લસા આવશે ચાર અહીંયા બે છે તો ચાર લાવવા માટે બે વડે ગુણવા પડે એટલે ઉપરની સંખ્યાને પણ બે વડે ગુણવી પડશે તો ત્રણ દુ છ પ્લસ અહીંયા ચાર છે એટલે ઉપર પાંચ ના પાંચ ભાગ્યા બે છ ને પાંચ અગિયાર અગિયાર ભાગ્યા આ ચાર ક્યાં આવશે છેદમાં આવશે એટલે ચાર દુ આઠ તો આ રીતે આપણે આગળ નવી સંખ્યાઓ શોધવી હોય તો શોધી શકાય છે આ બેનો સરવાળો કર્યો હોય આ બેનો સરવાળો કરીને સંખ્યા શોધી શકાય અથવા તમે આનો અને આનો સરવાળો કરી ભાગ્યા બે કરો તો પણ તમને જવાબ મળી જાય આનો અને આનો સરવાળો કરી ભાગ્યા બે કરશો તો પણ તમને જવાબ મળી જશે